એક જ ચાલે. અત્યાર સુધી હું નોટબુક ભૂલી જતો હતો, કયો લેક્ચર છે એ ભૂલી જતો હતો, આજે તો પેન્ટ જ ભૂલી ગયો. આવું મારી સાથે જ કેમ થાય યાર? આજકાલ લોકોની પેન્ટ થાય છે ચોરી. તમે સાચું સાંભળી રહ્યા છો, તમે કસે બેસેલા હશો અને તમને ખબર પણ નહીં હશે કે તમારી પેન્ટ ચોરી થઈ ગઈ. આપણા શહેરમાં ફરી રહ્યા છે પેન્ટ ચોર. યાર, મેં ભણવામાં આટલો બધો મશગુલ થઈ ગયેલો કે પેન્ટ જ ભૂલી ગયો. જે લોકોની પેન્ટ ચોરી આવી છે, હવે પેન્ટ કા લેવા? એટલે તમે પણ પોતાને અને તમારી પેન્ટને સાચવીને નાખો. સોરી મેમ, સોરી મેમ,
મેમ સોરી. પેલા તો છે ને આ મેમ કહેવાનું બંધ કર. ઓકે બેબી સોરી, આઈ લવ યુ. તને કેટલી વાર કીધું છે તું ક્લાસમાં એવું કંઈ ના કર જેથી લોકોને ખબર પડે કે આપણા બે વચ્ચે કંઈક છે. કઈ આપણી વચ્ચે કંઈક છે? વાહ વાહ વાહ, છેલ્લા 4 વર્ષથી તારી માટે ફેલ થાઉં છું, આ ક્લાસમાં ભણું છું કેમ કે તને ખાલી જોઈ શકું, અને આજે મને શું સાંભળવા મળ્યું? કંઈક છે આપણી વચ્ચે. અરે મને તો આ બધું કંઈ ભણવાની જરૂર બી નથી, કોલેજમાં પગ મૂકવાની જરૂર નથી, મારા ડેડનો વેલ સેટલ્ડ બિઝનેસ છે. અરે એને સાડીની દુકાન કહેવાય. હા જે હોય એ છે ને, છે ને. આ કંઈક કે છે ને મને બહુ હટ કર્યું છે. અને તને એટલી જ પ્રોબ્લેમ હોય ને તો એક કામ કરીએ, આપણે રવા દઈએ. સોરી બેબી. મારો એવો ઈરાદો નહોતો, તને ખબર તો છે રિલેશનશિપ જેટલું પ્રાઇવેટ રાખે એટલું વધારે ટકે, નજર ના લાગે ને. એ તો છે, પણ બેબી એટલું પ્રાઇવેટ નહીં રાખવાનું કે આપણે એકબીજાને જ ખબર નહીં પડે. હા એટલે થોડું થોડું. કોણ છે, કોણ છે જે પ્રિન્સિપલ ના છોકરાની પેન્ટ કાઢી ગયું? કોણમાં છે આટલી હિંમત? બોલ કોણ છે? કોણમાં આવી ગઈ આટલી બધી હિંમત? શું થયું મેમ? આ પ્રિન્સિપલ ના છોકરાની કોઈ પેન્ટ કાઢી ગયું છે. પેન્ટ કાઢી ગયું? પેન્ટ? પ્રિન્સિપલ ના છોકરાનું પેન્ટ કાઢી ગયું, એ બી કોલેજમાં? આ તો કેટલી ખરાબ વાત કહેવાય. અરે પ્રિન્સિપલ ના છોકરાની જ કઈ સેફ્ટી નથી તો અમારા જેવા નોર્મલ સ્ટુડન્ટ નું શું? આ તો બહુ ગંભીર મુદ્દો છે, આ મુદ્દો બહાર આવવો જોઈએ. આ તો હું ન્યૂઝમાં આપીશ, ન્યૂઝમાં. તો મમ્મી હું ન્યૂઝમાં ચડ્ડો પહેરીને નહીં પેન્ટ પહેરી લઉં. ચૂપ રહે તું. જો દીકરા આ બધું છે ને ન્યૂઝમાં નહીં અપાય, જો ન્યૂઝમાં આપશે ને તો આ કોલેજની બદનામી થશે, સમજ બેટા તું સમજ. ઓહો, કોલેજની બદનામી? સારું હું ન્યૂઝમાં નહીં આપીશ. ઓકે પણ મેમ એની માટે તમારે મારા 1 યરની ફીસ માફ કરવી પડશે, તો જ હું ન્યૂઝમાં કઈ જ નહીં આપીશ, નહીં તો હું ચપર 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 બધું હજુ વધારીને બોલીશ, પછી તો તમે બદનામી એન ઓલ તમે જોઈ લેજો. મારે થોડુંક વિચારવું પડશે. હા વિચાર. એક વર્ષની નહીં પણ 6 મહિનાની ફી બાદ કરી દઉં તો ચાલશે ને? ચાલશે, ચલાવી લેશું. હા પણ દીકરા ન્યૂઝમાં નહીં. હા કોઈ દિવસ નહીં, આપણી કોલેજ તો એકદમ સંસ્કારી છે. હસ હવે ન્યૂઝમાં તો નહીં જાવશે. મેમ તો આ વસ્તુ તો મેં પણ જોઈ છે. હા મા દોસ્તાર, તો મારી પણ ફી 6 મહિનાની માફ કરવી પડશે. અરે નહીં તો હું ન્યૂઝમાં આપી દઈશ. હા સારું ચાલ, તારી પણ 6 મહિનાની ફી માફ. વાહ વાહ, મેં પણ જોયું છે. આવી મા દોસ્તાર. અરે હા હા, તમારા 3 ની 3ની ફી માફ. જાઓ મને પૈસા બચવાના. ઓ મેમ મેં બી જોયું છે. ઓ મેમ મેં બી જોયું છે. મેં બી જોયું છે. મારી બી. મેમ મેં બી જોયું. મેમ મારી પણ. મેં બી જોયું. મેમ મારી પણ. હે ભગવાન. દીકરા સ્કૂલ જાઓ, ચલો સ્કૂલ જાઓ. બધું તારા લીધે થયું છે, બધું જેટલું કેટલું નુકસાન થયું.
કરવું છે તને કઈ ખબર પડે છે? શું કરતો હતો તું? સારો ઘરનો છોકરો સાલો. ઓકે મેમ બાય. વેઇટિંગ એટ કેફે. આટલી ખુશી ની વાત થઈને તું શું ગેમ રમ્યા કરે છે? બે ભાઈ, ગેમ રમવાથી છે ને આપણું માઇન્ડ રિલેક્સ થાય, સમજો, અને આપણને ખુશી મળે. અને આજના જમાનામાં ખુશ રહેવું બહુ જરૂરી છે. અને આપણી ખુશી ડબલ થઈ જાય જ્યારે ગેમ રમવાથી આપણે લાખો જીતી શકીએ. હે? ગેમની સાથે લાખો? ભાઈ આ જો, આ ઇન્ડિયાની પોતાની ગેમ છે. આની અંદર તું નાનામાં નાની 10 મિનિટની ગેમ રમીને લાખોના ઇનામ જીતી શકે છે. શું વાત કરે છે ભાઈ? આ એક સ્કિલ બેઝ ગેમ છે. આની અંદર તું કેઝ્યુઅલ ગેમ જેવી કે સ્નેક્સ, લીડર્સ, લુડો આ બધી ગેમ રમીને ઇનામ જીતી શકે છે. ભાઈ આ ગેમ સેફ તો છે ને? બે ભાઈ, આ ગેમ 100% સેફ એન્ડ સિક્યોર છે. આ જો, આની અંદર હું રૂપિયા જીતો છે એ બી 25,000. હા, અને આ ઇન્સ્ટન્ટ તારા એકાઉન્ટમાં યુપીઆઈ થી વિધડ્રો થઈ જશે. વાત કરે. અને ભાઈ આનું ટીડીએસ અને જીએસટી નો ચાર્જિસ તારા એકાઉન્ટમાં કેશબેક આવી જશે. ભાઈ આ બધું તો ઠીક છે, પણ આનું મિનિમમ ડિપોઝિટ કેટલું છે? ફક્ત ને ફક્ત 10 રૂપિયા મિનિમમ આની અંદર ડિપોઝિટ કરવું પડશે. અને 1 રૂપિયાથી તું ગેમ રમવાનું સ્ટાર્ટ કરી શકે છે. સાચું? અને ભાઈ આની અંદર તું 7 કરોડ થી પણ વધારે પ્લેયર્સ સાથે ડિફરન્ટ ગેમ્સ રમી શકે છે. વાહ ભાઈ, આ તો એકદમ બેસ્ટ છે. આને ડાઉનલોડ કરવું હોય તો કઈ રીતે કરવાનું? અરે સિમ્પલ ભાઈ, zuppi.com પરથી. અને જો તું ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક યુઝ કરીને મારો કૂપન કોડ યુઝ કરશે જે અહીંયા આપેલો છે, તો તને રૂપિયા 10 નું બોનસ મળશે. લે, મને 10 રૂપિયાનું બોનસ મળતું હોય તો તારી ડિસ્ક્રિપ્શનની લિંક પર જ ક્લિક કરા ને. હા, અને જો તમે બધા પણ મારી જેમ ઇનામ જીતવા માંગતા હો તો આજે જ ડાઉનલોડ કરો ઝુપ્પી લૂડો. ભાભીને બહુ હેરાન કરવા લાગી. ચૂપ રે ભાઈ, ચૂપ. તને ખબર છે ને, યશને મારા અને પ્રિયંકા વિશે કઈ ખબર નથી. મને ખબર પડી ગઈ છે. તને ખબર પડી ગઈ? હા. જો ભાઈ, અમારો એવો કોઈ ઇન્ટેન્સ નહી હતો કે અમે તને ના કહીએ. જો તમે કેવું કે નહીં કેવું મને ખબર પડવાની જ હતી, કેમ કે હું તમારો દોસ્તાર છું, મિત્ર છું. મિત્ર, મને ખબર પડી ગઈ છે કે તમે ચા તો કીધી પણ એની સાથે સિગરેટ કેવાનું ભૂલી ગયા. પણ તું સમજી ગયા ને મારા ભાઈ? લે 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 લે, આ તારી ગરમ, આ તારી કોમ્પેક્ટ, ને તારી? હું તો ઇન્ડિમિન છું એટલે મારા માટે ઇન્ડિમિન. એ એકદમ બરાબર વાત છે. તું એ જ પી, તું એમ જ ચાલે. આજે તારા ભાઈએ કેવું કર્યું, ફી કેવી માફ કરાવી. બહુ મસ્ત, બહુ મસ્ત, મજા આવી ગઈ. બહુ માઇન્ડ છે. આપણે બધા મળીને બિઝનેસ કરીએ ને તો રાજા બની જઈએ. હા જો માટે ઓ શિટ, કાં કાં નીકળવું પડે. અરે કાં ગયો? અરે હસે કા, બોલ ને. હું થયું પણ હસે હું ભરાવું યાર, બોલ ને કઈ. બેબી, હવે મારાથી નથી રહેવાતું. 4 વર્ષ થઈ ગયા, હવે તો કઈ કર તું. રોહન, તને ખબર તો છે ઘરે બધા માની ગયા છે, પણ પપ્પાનું એવું કેવું છે કે જ્યાં સુધી ભાઈ નહીં માને ત્યાં સુધી આપણા લગ્ન પોસિબલ નથી. અરે એવું કઈક થોડી હોય યાર બેબી. મેમ, પ્રિયંકા મેમ, મેમ આ એક ડાઉટ ક્લિયર નથી થતો. મેમ આ ડાઉટ ત્યારનો હું તમને પૂછતો હતો. પ્રિયંકા મેમ, તમે અહીંયા કેમ છો સર? હા હા હા, કેમ છો પીટી સર? લાકાજો કડક ને મજબૂત. તમે કઈ લીધું નહી યાર? તું કઈ પીશે? સારું નહી પીશે તમારી કોલ્ડ કોફી ને, હે ને? હે ને વેટર, એક કોલ્ડ કોફી વિથ 2 સ્ટ્રો. ચલો બેટા, એક્સ્ટ્રા ટાઈમ પૂરો તમારો, હવે પ્રાઇવેટ ટાઈમ છે અમારો. ચલો ચલો ચલો, ક્લાસ નો ટાઈમ થઈ ગયો. ચલો જીત, પીટી સર. કોણ છે? આવી ગયો.
कौन से यार वहां बराबर से जब गया बराबर મને નથી ફાવતું શું શું નથી ફાવતું તને આ જેબી છે શું જેબી છે આ રોજ અહીંયા આવવાનું આ સાડીઓની ઘડી કરવાની બધાના બ્લાઉઝના માપ લેવાના સાડી પહેરાવાની સાડી ઉતારવાની મે આ બધી વસ્તુ માટે નથી બહેનો પપ્પા મે કઈ મોટી વસ્તુ માટે બહેનો છું તો હું તારે કન્ટેનરનો માપ લેવા છે ના પપ્પા અચ્છા એટલે તને શરમ આવે છે આટલો નાનો હતો ત્યારે આ દુકાન ચાલુ કરેલી હતી રોજ હું દુકાને જતો તો પપ્પા દુકાને લઈ જાઓ દુકાને લઈ જાઓ એમ જીત કરતો હતો આખો દિવસ આ સાડીઓમાં ગોઠા ખાતો રોજ દુકાન બંધ કરતો તો તને શોધવો પડતો ક્યાં છે પછી કોઈ સાડીની અંદરથી નીકળતો અરે એકવાર એક બેન અહીંથી સાડી પહેરીને ગયા તો એના ઘરેથી તું એના ચણિયામાંથી નીકળો ચણિયામાંથી હા એટલો તને સારીથી પ્રેમ હતો અને આજે તને શરમ આવે છે શરમ અમારા જમાનામાં હું નાનો હતો ત્યારે હું ચાની લારી પર હા ખબર છે તમે રોજ ચાની લારી ઉપર કપ રકાવી ધોવા જતા એના તમને રોજ સાંજે 2 રૂપિયા મળતા ફાટેલા કપડા પહેરીને સ્કૂલ જતા અરે આનાથી આગળ વધો કઈ નવું બોલો એકનું એક સ્ક્રિપ્ટેડ એક કામ કરો હું જાઉં છું મારે નહીં રહેવું અરે હાંભર એ ફાલતુનું આ બધું મને પસંદ જ નથી આવવાનો જ નથી હવે શું થયું કઈ ભૂલી ગયો ના તમે આટલું બધું પેલું ગોતા ખાતો ચણિયામાંથી નીકળો અને બધું કીધું ને તો ઇમોશનલ થઈ ગયો તો વિચાર્યું તમારી હેલ્પ કરવાનો હું છું બીજું કોણ છે હવે ખબર પડી તારું ઇમોશનલ ચાલ હા દીકરા આવો આવો સારી લેવા આવ્યા છો ને આવો અરે વાહ તમને કેવી રીતે ખબર અરે વર્ષોની એક્સપિરિયન્સ છે અમને માણસ પગ મૂકે ને એટલે ખબર જ પડી જાય
કે શું જોઈએ છે? ઓહોહો, સારું કહેવાય. હા, મને ખબર છે તમને સિલ્ક સાડી જોઈએ છે ને, તમને કોટન હે ને મેડમ? હે ને? આહા, હવે શીખી ગયો તું. તો અહીંયા બે સિવાય બીજું કઈ મળે છે? ચાલ દીકરા, રકાબી. અરે સારી બતાવ. આવો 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 આવો, એટલે ચાનો ટાઈમ થઈ ગયો ને, એટલે રકાબીને બધું. આવો આવો, આ સાઈડ આવો આવો, તમે આવો આ સાઈડ આવો. બસ અહીંયા તમે અહીંયા આવી જાઓ, અહીંયા તો તમને કલર બરાબર દેખાય છે ને. હા, હવે હા, મને ખબર છે કે તમને આ કલર પસંદ નથી. તમને બેબી પિંક અને તમને મરૂન જોઈએ છે હે ને? હે ને? પરફેક્ટ. વાવ, કેટલા સમજદાર દુકાનદાર છે. આ પપ્પા મારો માલ ભી પટાઈ લેવાનો છે. કઈ નહીં, તમને હું બતાવું, એમને બતાવે, એટલે બંનેનું અલગ અલગ સેપરેટ જ રહી, તો મજા આવે કામ કરવાની, સેફટી ભી રહી. ઓકે, ચલો આજો. આ સરસ છે. મમ્મી આ જો તો કેવી લાગે છે? અરે એમ કઈ થોડી ખબર પડે, દીકરા બેબી ને સારી પહેરાવા લઈ જા. ચલો તમને સાડી નું પાસે બતાવી દઉં તમને. ચલો હું તમને પહેરાવ, સોરી બતાવ. તમે આ બહુ સારું કામ કર્યું હે, આ સાડી તમારા પર બહુ સરસ લાગશે. થેન્ક યુ. લો પપ્પા, આવી આવી છે. ની બેબી ની છે? હા, સાડી તો તમારી મસ્ત થઈ ગઈ, બહુ મસ્ત. દીકરા તારું બ્લાઉઝ નું માપ આપી દે. એલ પાંક. હાય હાય માં, તને કેવી રીતે ખબર નંબર એનો? અંદાજો લગાવ્યો મને. પરફેક્ટ અંદાજો છે તારો તો, એક્સપિરિયન્સ છે. હા હા, તમારું બોલી દો ની માપ બ્લાઉઝ નું. એક્સેલ. અરે 25 વર્ષ થી આ ધંધામાં છું, ખબર પડી જ જાય. ચશ્મા તો બંને ને છે પપ્પા. ચાલ કઈ નઈ, તને આપી જા બસ. હું પપ્પા તમે મસ્તી કરે. ચાલો હું જાઉં છું, મારે આ દુકાન માં નથી કામ કરવું. નથી સુધરવાનો આજે તો કેવી રહી છે. આખા કોલેજ અમે આના સપાટા પર. તમે મારા બેન, તમારાથી 100 ફૂટ દૂર રહેજો. ઓકે, છેલ્લા 4 વર્ષમાં 140 ભાઈ બની ગયા છે મારા. રોહન, તું ઈચ્છે ને તો ભગાડીને લઈ જઈ શકે છે મને, પણ તું મારા ભાઈની હા પાડવાની રાહ જોઈએ છે. જો પ્રિયંકા, હું તારા ભાઈને મારીને, ધમકાઈને, એની પાસે હા પડાઈને, કાં તો તને ભગાઈને તારી સાથે લગ્ન કરી શકું છું. પણ જે મજા ઘોડી સજાઈને, શહેરો લગાવીને, શેરવાની પહેરીને, વાંચતે ગાજતે તને લેવા આવું, તું સંતાઈ સંતાઈને મને જોતી હોય, ઘરવાળાને મનાઈને, આખી દુનિયા સામે તારા માંગમાં સિંદૂર ભરીને, તને પોતાની બનાવવામાં જે મજા છે,
એ મજા ભાગીને લગ્ન કરવામાં નથી. હાય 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 હાય, વાત તો સાચી છે. અને મારા પણ ભાંજા છે, એ લોકોને પણ લખવું હોય ને કંકોત્રીમાં કે માલા મામાના લગ્નમાં ધલુલ ધલુલ આવજો. જોગણ તેરા મારા રસિયા, જગ જીતા દિલ હારા રસિયા, પગ તેરે ચોબારે ઠેરે, સદકે મેં બન જારા રસિયા રસિયા. રાજુભાઈ, આ તમારા બેન જેવી કેમ લાગે છે? પાછળ ઉભી છે છોકરી, તમારા બેન જેવી લાગે છે, બેન જેવી લાગે છે.